वेलकम बैक फ्रेंड्स। लास्ट टाइम वी डिस्कस्ड म्यूचुअल इंडक्टेंस एंड इन म्यूचुअल इंडक्टेंस एज यू कैन सी टू कॉइल प्लेस नियर बाय सो दैट द मैग्नेटिक फील्ड ऑफ वन कॉइल एसोसिएट विद द अनदर कॉइल। एज वी चेंज करंट इन द फर्स्ट कॉइल द कॉरेस्पॉन्डिंग मैग्नेटिक फ्लक्स ऑल्सो चेंजेज इन द सेकेंड कॉइल एंड दैट विल प्रोड्यूस EMF in the second coil. That scenario is called mutual inductance. Mutual inductance M is simply, you can put M is equal to the flux in the second coil per current in the first coil. Okay, this is how you can say mutual inductance. But in case you write M12, that means the flux in first coil, current in second coil. Okay, as if you write M21, then the flux of second coil, current in the first coil. Okay, but that mostly does not mean, because M12 and M21 will be equal. Another equation for the mutual inductance, M is equal to minus epsilon di by dt. Okay, that is just like the equation as we seen in self inductance, di by dt. Okay, the unit is also Henry, just like the self inductance in the previous case. So this is all we have discussed. We also discussed that reciprocity theorem M12 is equal to M21. So it does not matter in which coil your current flows, the mutual inductance will be same. Okay, there are other effects going on, but the mutual inductance for an instance will be same. So let's go further. Mutual inductance, in which here we are given several equations, 6.10, 6.11 and this, but these are the equation for the example. This one, two long coaxial solenoid of same length L. Here we have calculated mutual inductance of two solenoid. They are long and coaxial solenoid of the same length. Okay, so here I tell you, just I mentioned earlier in the self inductance ma main tamne baat kari thi ki tamare ek example prepare karvanu chhe. E example matlab ke theory no pan part ganay. અને એ રીતે તો સોલેનોઇડ જે છે એનું સેલ્ફ ઇન્ડક્ટન્સની મેં વાત કરી હતી સમવેર હિયર. ઓકે, આઈ રિયલ કાન્ટ ફાઇન્ડ ઇટ રાઇટ નાઉ, બટ લેટ સી અવર આઈએમપી ક્વેશ્ચન. ફાઇન્ડ ધી મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સ ઓફ ટુ લોંગ કોએક્સિયલ સોલેનોઇડ. Find the mutual inductance of two long coaxial solenoid of same length. So here, find the mutual inductance of two long coaxial solenoid of same length. Okay, so this is the figure we are going to consider. Here two solenoids have been given, they are coaxial, that means their axis is same, their length is same. Okay, radius might different, that makes cross sectional area might different. So here consider, we are given two solenoid, this is the bigger solenoid. Okay, so
this is the bigger solenoid, okay, of length L. We are going to put a smaller solenoid within it, smaller solenoid which is coaxial to first one, that means their axes impose on one other. This is their common axis, okay. Their length is L, same. Now suppose the smaller solenoid, okay, say it is solenoid 1, and the bigger solenoid, say this is solenoid 2, okay, because we have to give some dot denotation. So manilo, suppose is current is flowing, current is flowing through a smaller solenoid. So example tarike current chhe na small solenoid mathi flow thai chhe, okay, here. તો એ કરંટ છે ને એને આપણે કહી દઈએ આઈ વન. ચલો સ્મોલ સોલેનોઇડમાંથી કરંટ ફ્લો થાય છે આઈ વન, ઓકે. અને એનો ક્રોસ સેક્શનલ એરિયા જે છે એ આપણે એક્ઝામ્પલ તરીકે લઈ લઈએ, ક્રોસ સેક્શનલ એરિયા જે છે એ સ્મોલ એ, ઓકે. સો સ્મોલ સોલેનોઇડમાંથી કરંટ આઈ વન ફ્લો થતો હોય તો એનું મેગ્નેટિક ફિલ્ડ જે પ્રોડ્યુસ થાય, સ્મોલ સોલેનોઇડનું જે મેગ્નેટિક ફિલ્ડ પ્રોડ્યુસ થાય એ આપણે કહીએ કે ભાઈ ચલો બી ઇઝ ઇક્વલ ટુ, આપણે એને બી વન પણ કહી દઈએ, પણ સપોઝ બી ઇઝ ઇક્વલ ટુ મ્યુ નોટ એન આઈ. આ ઇક્વેશન પ્રમાણે આપણે એનું મેગ્નેટિક ફિલ્ડ ફાઇન્ડ કરીએ સ્મોલ સોલિનોઇડનું, દેન ઇટ ઇઝ બી ઇઝ ઇક્વલ ટુ મ્યુ નોટ, આ જે એન છે એની જગ્યાએ શું લખાય, એન બાય એલ આઈ, ઓકે. બટ સિન્સ કરંટ ઇઝ ફ્લોઈંગ ઇન ફર્સ્ટ સોલેનોઇડ, આઈ મીન સ્મોલર સોલેનોઇડ, તો એના ટર્ન્સ જે છે એને એન વન કહીએ, એમાંથી કરંટ ફ્લો થાય ને આઈ વન કહીએ, લેન્થ તો બંનેની સેમ છે, ઓકે. નાઉ ધ મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સ છે એના ઇક્વેશનમાં આપણે બધી વેલ્યુ સીધી સ્ટ્રેટ મૂકી દઈએ, ઓકે. ધ મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સ ઓફ ધ સેકન્ડ સોલેનોઇડ વિથ રિસ્પેક્ટ ટુ ફર્સ્ટ સોલેનોઇડ એટલે એમ ટુ વન, કારણ કે અહીંયા આગળ આ જે મેગ્નેટિક ફિલ્ડ છે કોનું છે, તો તમે કહેશો ફર્સ્ટ સોલેનોઇડનું છે, કોની સાથે એ એસોસિએટ થશે, તો સેકન્ડ કોઇલ સાથે એસોસિએટ થશે એટલે ઈએમએફ સેકન્ડ કોઇલમાં પ્રોડ્યુસ થશે. તો એમ ટુ વન ઇઝ ઇક્વલ ટુ ધ ફ્લક્સ ઇન ધ સેકન્ડ કોઇલ એટલે બિગર કોઇલ એન્ડ ધ કરંટ ઇન ધ ફર્સ્ટ કોઇલ આઈ વન, ઓકે, બરાબર. હવે આના ટર્ન્સ છે મૂકવાના જરા રહી ગયા છે, એટલે હું જરા ટર્ન્સ અહીંયા મૂકી દઉં. અહીંયા આગળ ફાઈ જે ફાઈ ટુ લખ્યું હતું ને, એકચ્યુઅલી ટર્ન્સ જે છે સેકન્ડ સોલેનોઇડના મૂકવા પડશે, એટલે એન ટુ ફાઈ ટુ, ઓકે, બાય આઈ વન. એટલે આ જે સેકન્ડ બિગર સોલેનોઇડ છે એના ટર્ન્સ એન ટુ અને એની સાથે એસોસિએટેડ ફ્લક્સ ફાઈ ટુ, સો ઇઝ ઇક્વલ ટુ એન ટુ ફાઈ ટુ મીન્સ ફ્લક્સ, ફ્લક્સ મીન્સ વોટ, બી એ એટલે ફ્લક્સ કહેવાય, બી અને આપણો કોમન એરિયા મૂકવાનો છે અહીંયા. કોમન એરિયા મતલબ અહીંયા આગળ તમારી જે સ્મોલ કોઇલ હોય ને હંમેશા ઓલવેઝ, ઓકે, રિમેમ્બર ધીસ પર્સન, તમારે એરિયા કયો મૂકવાનો, તો આ બંનેમાં કોમન એરિયા કયો છે, આ સ્મોલ જે છે ને એનો એરિયા કોમન છે. તમને જ્યારે પણ બે કોઇલ આપેલી હોય આ રીતે, બિગર કોઇલ અને સ્મોલર કોઇલ, તો તમારે હંમેશા સ્મોલર કોઇલનો એરિયા મૂકવાનો છે, કોમન છે, બરાબર બંને માટે. તો એન બી એ બાય આઈ વન, ઓકે, સો એન ટુ બી એ બાય વન. તો એન ટુ આ બી છે એની વેલ્યુ મ્યુ નોટ એન વન આઈ વન, આ વેલ્યુ જે છે ને એની વાત છે અહીંયા આગળ મૂકવાની, ઓકે, આઈ વન બાય એલ મલ્ટિપ્લિકેશનમાં છે એરિયા એ અને ડિવિઝનમાં છે આઈ વન, ઓકે. બાય ડુઈંગ સો I1 gets cancelled and we get mutual inductance M21 is equal to mu naught N1 N2
by L. So this is the equation for the M21. Okay. This is equation 1. Here is our answer, but we can go further. Suppose some of you student think that current is flowing in the bigger solenoid. Example તરીકે bigger solenoid માંથી current flow થાય છે. Okay. તો for bigger solenoid આ ફરીથી કેલ્ક્યુલેશન કરીએ. આ વખતે bigger solenoid માંથી current flow થાય છે સે I2. bigger solenoid માટે I2 લઈએ છીએ ને, I2 current flow થાય છે. તો bigger solenoid નું જે મેગ્નેટિક ફિલ્ડ છે એ સેમ આપણે લખવા જઈએ તો મી નોટ બિગર સોલિનોઇડના ટર્ન્સ N2 બિગર સોલિનોઇડમાંથી કરંટ ફ્લો થાય છે I2 બાય દેર સિમિલર લેન્થ L. ઓકે, ક્લિયર. અને આ વખતે મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સ કેલ્ક્યુલેટ કરવા જઈએ તો હવે માની લો કે આ વખતે બિગર સોલિનોઇડ જે છે એમાંથી કરંટ ફ્લો થાય છે અને બિગર સોલિનોઇડમાંથી કરંટ ફ્લો થતો હોય તો એનું મેગ્નેટિક ફિલ્ડ ફર્સ્ટ સોલિનોઇડ સાથે કનેક્ટ થશે. ઇન ધેટ કેસ ધ મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સ કેન બી M12. ઓકે, દેટ મેક્સ N1 સ્મોલર સોલેનોઇડના ટર્ન્સ, ધ ફ્લક્સ એસોસિએટેડ વિથ ધ સ્મોલર સોલેનોઇડ એન્ડ ધ કરંટ ઇઝ ફ્લોઇંગ ઇન ધ સેકન્ડ, એટલે કે બિગર સોલેનોઇડ. ઓકે, સો N1 ફાઈ છે એની જગ્યાએ BA બાય I2. ઓકે, ધ વેલ્યુ ઓફ B કેન બી ધીસ સબસ્ટિટ્યુટેડ. So N1 mu naught N2 I2 by L અને એરિયા મલ્ટિપ્લિકેશનમાં છે તો એરિયા અને ડિવિઝનમાં I2 છે. ઓકે, I2 ગેટ્સ કેન્સલ એન્ડ યુ ગેટ ઇક્વેશન M12 ધ મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સ ઓફ ટુ સોલિનોઇડ મ્યુ નોટ N1 N2 A by L. So here is the mutual inductance M12. As you can see, the two results, the M21 mu naught N1 N2 A by L and M12 mu naught N1 N2 A by L both are similar. Okay, that's why we can write the reciprocity theorem is true. That means M12 is equal to M21 is equal to M. Okay. So mutual inductance of the both coil will be same no matter in which coil current is flowing through. So reciprocity theorem છે અહીંયા ટ્રુ છે. અહીંયા આગળ તમને જે ઇક્વેશન આપેલા છે ઇક્વેશન છે ને તમારે કોઈ પ્રિપેર કરવાના નહીં, કોઈ ઇક્વેશન આ તમારે કોઈ જગ્યાએ કામમાં આવશે નહીં. ઇન્સ્ટેડ આપણે જે અહીંયા ઇક્વેશન બનાવ્યું, આ જે ઇક્વેશન છે એ તમારે રેડિયસના ફોર્મમાં છે, એ ક્યાંય કામમાં આવશે નહીં. તમારે આ ઇક્વેશન છે એ જોવાના છે. અહીંયા એરિયા છે ત્યાં આગળ ઓલવેઝ તમે વેલ્યુ ચેન્જ કરી શકો. ઓકે, સો અહીંયા આગળ જે આપણે ડિસ્કશન કરી એ છે લોંગ સોલેનોઇડનું મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સ. ઓકે, ધેટ કાઇન્ડ ઓફ ઇલ્યુસ્ટ્રેશન યુ વિલ ફાઇન્ડ ઇન ધી ઓલ્ડર સિલેબસ. મેં તમને વાત કરી હતી કે ભાઈ સેલ્ફ ઇન્ડક્ટન્સનો એક સમ અને અહીંયા આગળ ઇલ્યુસ્ટ્રેશન 9. ટુ લોંગ સોલેનોઇડ્સ આર ઇક્વલ લેન્થ એલ, સ્મોલર સોલેનોઇડ હેવિંગ અ ક્રોસ સેક્શનલ એરિયા એ ઇઝ પ્લેસ વિધિન ધ લાર્જેસ્ટ સોલેનોઇડ ઇન અ સચ વે ધેટ દેર એક્સિસ કોઇન્સાઇડ. ફાઇન્ડ ધ મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સ ઓફ ધ સિસ્ટમ. સો આઈ સજેસ્ટ યુ રાઇટ ડાઉન ધીસ ઇલ્યુસ્ટ્રેશન ઇન યોર નોટબુક. ધીસ ગોઈંગ ટુ બી એન IMP ક્વેશ્ચન. ઓકે, સો લેટ્સ મૂવ ટુ અવર નેક્સ્ટ પોર્શન, સેલ્ફ ઇન્ડક્ટન્સ. સેલ્ફ ઇન્ડક્ટન્સ એની ડિસ્કશન આપણે અહીંયા થઈ ગઈ. હવે નેક્સ્ટ જે છે એ છે ધ એનર્જી. ઓકે, ધ એનર્જી સ્ટોર્ડ ઇન એ સોલેનોઇડ ઓર સે સોરી નોટ સોલેનોઇડ એક્ઝેક્ટલી ઇન ધ ઇન્ડક્ટર. સો
In this portion, we will discuss the energy stored in inductor. Okay, so this is also IMP question. IMP. Okay, so this is the expression for the energy stored in inductor. As I told you earlier, inductor is something like solenoid, a small coil. तो आ इंडक्टर છે અને ઇન્ડક્ટર જે છે એને આપણે જ્યારે બેટરી સાથે કનેક્ટ કરીએ અને એમાંથી કરંટ ફ્લો કરવાનો ટ્રાય કરીએ. સો હિયર વી હેવ કનેક્ટેડ બેટરી એન્ડ વી ટ્રાય ટુ ચેન્જ ધ કરંટ ઓર ધ ફ્લો ધ કરંટ. ઓકે, ઝીરોથી આપણે સ્ટાર્ટ કરીએ કરંટ ફ્લો કરવાનો અથવા એના અંદર જે કરંટ ફ્લો થતો એને ચેન્જ કરવાનો ટ્રાય કરીએ. તો ઇન્ડક્ટર જે છે એમાંથી કરંટ ફ્લો થતો હોય અને જે મેગ્નેટિક ફિલ્ડ એસોસિએટેડ થશે મેગ્નેટિક ફ્લક્સમાં, ધારો કે ચેન્જ થશે, તો એ વખતે એના બે ટર્મિનલ છે એના વચ્ચે બેક ઇએમએફ પ્રોડ્યુસ થશે અને જે બેક ઇએમએફ એપ્સાયલન પ્રોડ્યુસ થાય એ જે છે એના અંદર જે કરંટનું ઇન્ક્રીમેન્ટ કે ડિક્રીમેન્ટ થતું હોય, મતલબ ડીઆઈ બાય ડીટી, આની અંદર જે કરંટ છે ઇન્ક્રીઝ થતો હોય કે ડિક્રીઝ થતો હોય, કરંટમાં ચેન્જ થતો હોય, એન્ડ ચેન્જ કેન બી ડિનોટેડ એઝ ડીઆઈ બાય ડીટી. ઓકે, તો જ્યારે તમે રિહોસ્ટેટને સ્લાઇડ કરો અને આની અંદરથી ફ્લો થતો હોય કરંટ ચેન્જ કરવાનો ટ્રાય કરો, તો એ વખતે આનું જે ફ્લક્સ છે એ ચેન્જ થશે એન્ડ ધેટ્સ ફોર ઇએમએફ પ્રોડ્યુસ થશે એન્ડ ધેટ ઇએમએફ વિલ ઓપોઝ ધ ચેન્જ ઇન કરંટ. સો વી નો ધ ઇક્વેશન, એપ્સાયલોન ઇઝ ઇક્વલ ટુ માઇનસ, ધેટ મીન ઓપોઝ એલ ડીઆઈ બાય ડીટી. ઓકે, ધ ઇક્વેશન સેઝ ધેટ ધ બેક ઇએમએફ, ઇક્વેશન સેઝ ધેટ બેક ઇએમએફ ઓપોઝિઝ ધ ચેન્જ ઇન કરંટ એકોર્ડિંગ ટુ લેન્ઝ લો. ઓકે, સો ઓબ્વિયસલી બેટરી હેઝ સમ વર્ક્સ ટુ ડુ, મતલબ કે આની અંદરથી કરંટ ફ્લો કરવો હોય તો એ જે છે ઓડ્સ એના જે છે એની અગેન્સ્ટમાં જવું પડશે, જે ઓપોઝિશન થાય છે એની અગેન્સ્ટમાં જવું પડશે, તો બેટરીએ વર્ક ડન કરવું પડશે. ઓકે, અને એ વર્ક ડન છે એનું ઇક્વેશન આપણે ડિરાઈવ કરવાનું છે એનર્જીમાં, ફોર્મમાં, કે આની અંદર એનર્જી કેટલી સ્ટોર થાય. ઓબ્વિયસલી કે જ્યારે તમે કરંટ પાસ કરો છો ઇન્ડક્ટરમાં તો એની સાથે મેગ્નેટિક ફિલ્ડ એસોસિએટ થાય છે અને એની એનર્જી આ મેગ્નેટિક ફિલ્ડના ફોર્મમાં સ્ટોર થાય. ઓકે, જસ્ટ લાઈક ધ કેપેસિટર. કેપેસિટર છે એના કેસમાં તમે જુઓ અને એને જ્યારે તમે બેટરી સાથે કનેક્ટ કરો તો જે બેટરી છે એને વર્કડન કરવું પડશે, પમ્પિંગ કરશે, એ અહીંયાથી ચાર્જ જે છે એમને વાયા વાયર ફ્લો કરશે અને એક પ્લેટ ઉપર એક્યુમ્યુલેટ કરશે. તો કેપેસિટરની એક પ્લેટ ઉપર પોઝિટિવ ચાર્જ એક્યુમ્યુલેટ થશે એન્ડ નેગેટિવ ચાર્જ વિલ બી ઇન્ડ્યુસ ઇટસેલ્ફ ઓન ધી ઓપોઝિટ પ્લેટ. સો ટુ એક્યુમ્યુલેટ ચાર્જ ઓન ધ કેપેસિટર પ્લેટ, બેટરી હેઝ સમ વર્ક ટુ ડુ. ઓકે, એન્ડ ધેટ વર્ક કેન બી સ્ટોર્ડ ઇન ફોર્મ ઓફ એનર્જી ઇન કેસ ઓફ કેપેસિટર. સો કેપેસિટર જે છે એની ડિસ્કશનમાં, સો ઇન ધી ડિસ્કશન ઓફ કેપેસિટર વી હેવ ડિરાઇવડ એન ઇક્વેશન ફોર ધી એનર્જી સ્ટોર્ડ. ધ એનર્જી સ્ટોર્ડ યુ ઇઝ ઇક્વલ ટુ હાફ સી વી સ્ક્વેર. ઓકે, સી વી સ્ક્વેર એન્ડ ધેર આર અધર ટુ ઇક્વેશન્સ. સો ધીસ ઇઝ ધી સ્ટોર્ડ એનર્જી ઇન ફોર્મ ઇલેક્ટ્રિક ઇન ફોર્મ ઓફ ઇલેક્ટ્રિક ફિલ્ડ. સચ સિમિલર ઇક્વેશન કેન બી ડિરાઇવડ ઇન કેસ ઓફ ઇન્ડક્ટર. સો વી વિલ યુઝ the easiest way. So in case of inductor, here we will start from the known equation, say power, the power P. So what is the power P? Power P is equal to VI or I square R or V square by R. So let's choose the equation P is equal to VI, the power. Okay, and from this equation, power P is equal to VI, the power can be written as dw, the work done by time. So this is also called power. The work done in unit time is equal to V, means the voltage, in our case the EMF. So let's replace EMF. EMF means the voltage in other case, but EMF that is produced in the coil, and I. Okay, so from where we equation derived, so just from the simple equation P is equal to VI. Power means work done in unit time, voltage means EMF, and I. Okay, but
एप्साइलॉन इज इक्वल टू, वी नो फ्रॉम द सेल्फ इंडक्टेंस, माइनस एल डी आई बाय डी टी. ओके, बट वी कैन जस्ट इग्नोर द नेगेटिव साइंस. ओके, बिकॉज पावर हैज नथिंग टू डू विद द नेगेटिव साइंस. सो इग्नोरिंग द नेगेटिव साइन, एप्साइलॉन इज इक्वल टू माइनस एल डी आई बाय डी टी. इफ वी आर नॉट गोइंग टू साइन इग्नोर द साइन, देन यू हैव टू पुट मॉड्यूलस along with the EMF, so negative sign will be ignored. So let's put the value in above equation, that make dW by dt is equal to epsilon छे नी जगह negative sign वगर आप equation मुके तो di by dt. Okay, and I dt gets cancelled, so the small work done is l I di. Okay, so this is the small work done by the battery in order to store the energy. In case we want to find the total work done, and in that case we have to carry an integration, the total integration of dW. So integration l I di. Okay, since the l is constant, integration I di. Okay, so l I di, it is just like integration x dx, that is x square by 2. So here I di, that is I square by 2. Okay, so the work done is equal to half, we can write half L I square. So this work done is also an energy stored in the inductor. It is similar to the capacitor. Capacitor ના અંદર આપણે જે equation derive કરી તો એમાં શું હતું, half CV square. Okay, in case of capacitor, here the energy is half Li square. The L stand for the inductance, the C stand for the capacitor. Okay, inductor work through the current change and capacitor work through the applied voltage. Okay, the square, square and half half, so these both are the similar equations. So this is important equation, only equation in case of inductor, and the stored energy in case of inductor. So you will find, you have to write down this theory from the equation of power. Now you can try carrying out this calculation from dW by dt, epsilon I and so on. Okay, so અહીંયા આગળ આપણી બે થિયરી આઈએમપી થાય છે. બે થિયરીમાં એક આપણે જે વાત કરીએ, ટુ કોએક્સિયલ સોલિનોઇડ છે એનું મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સ અને ધ એનર્જી ઇન ધી સોલિનોઇડ. ઓકે, અને આ જે ઇક્વેશન છે, હા આ જે ઇક્વેશન છે એ ઇક્વેશનમાં હું તમને લાસ્ટ ટાઈમ કીધું હતું કે બીજું એક વસ્તુ તમને કીધું હતું કે આપણા જે ઇલેક્ટ્રોસ્ટેટિક માં જે મતલબ આપણે કમ્પોનન્ટ્સ જોઈએ છીએ, કેપેસિટર જે જોયું, રેઝિસ્ટર જે જોયું, અને હાલ આપણે જે ઇલેક્ટ્રોમેગ્નેટિક્સમાં ઇન્ડક્ટર જોયું, આ ઇન્ડક્ટર જે છે એ મિકેનિક્સના માસને સિમિલર હોય, માસ. ઓકે, ધ માસ ઈ વી લર્ન ઇન ધી 11th સ્ટાન્ડર્ડ, માસ જે છે એને ઇક્વિવેલન્ટ ઇન્ડક્ટર છે. તો આ જે છે ને કાઇનેટિક એનર્જી જેવું ઇક્વેશન થાય, કે ઇઝ ઇક્વલ ટુ હાફ એલ જે છે એની જગ્યાએ એને એનાલોજીમાં એમ ઇક્વિવેલન્ટ છે, આઈ છે એની જગ્યાએ વેલોસિટી વી સ્ક્વેર. ઓકે, આઈને ઇક્વિવેલન્ટ હોય, બટ ડુ નોટ બોધર, આ જે છે એને એસી કરંટમાં આપણે જોવાના છીએ. મેં અહીંયા કેમ મેન્શન કર્યું કે તમે અહીંયા જોશો એ વખતે એ અહીંયા બતાવેલું છે, ધ એક્સપ્રેશન રિમાઇન્ડર્સ ઓફ એમ વી સ્ક્વેર બાય ટુ ફોર ધ મિકેનિકલ કાઇનેટિકલ એનર્જી ઓફ પાર્ટિકલ ઓફ માસ એમ. ઓકે, સોઝ દેટ એલ ઇઝ એનાલોગસ ટુ એમ.
बट हाउ ए जे छे आपणे ओके सो बाकीनी जे डिस्कशन छे એમાં હવે નેક્સ્ટ પોર્શન કયો છે જરા જોઈએ એસી જનરેટર દેટ ઇઝ ધ લાસ્ટ પોર્શન ઓકે ચલો તો આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.